નમસ્તે, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા દોસ્તો અત્યારે હું ખાલી ઘરે બેસી રહ્યો છું. લોકડાઉનના લીધે કંટાળી ગયો હતો. તો દોસ્તો મેં વિચાર્યું કે ખેતરમાં જઈને ટાઈમ વિતાવું. તો દોસ્તો વિડીયોમાં કંઈ નહીં, પણ અત્યારે અમે ખેતરમાં જઈ રહ્યા છીએ. થોડી તમારી સાથે વાતો કરવી હતી. તો ચાલો ખેતરમાં જઈને જ બધી વાતો કરીએ. નજારો એન્જોય કરો. પેલો છોકરો તમને દેખાય છે? મારો ફ્રેન્ડ છે, મારી સાથે ખેતરમાં આવે છે. દોસ્તો અમે ખેતરમાં આવી ગયા છીએ. આ મારી લારી છે. અને આ મારો ખાટલો છે. અહીંયા મેં ગોદડું પાથરી દઈશું. તો દોસ્તો અમારો આ વિડીયો તમને ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરો અને અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. જય માતા.